गुड मॉर्निंग मित्रों, केम छो। तो आवे छू फरीवार एक नवा व्लॉग साथे। तो मित्रों, जे प्रमाण में आपने हरेक मारा विडियो में बटाका ने मारी जे पण खेती हूँ तमने बतावुं छूं। तो आज जे मारी खेती है एना अंदर आपणे जे आज बटाका हता एना 100 दिवस पूरा थई गया है। तो एना जे पल्लू कहेवाय ए आपणे अहींया कापी दीधा छे अने एना पछी जे मैं तमने स्टार्टिंग में बतावेलो छे के आज लसणनो जे पाळो एक बनावेलो हतो ते हजू एमने एम ज छे। जेम जरूर पड़े तेम काढीशुं। बाकी जे अमारे अहींया आप જોઈ શકો છો કે અહીંયાથી બટાકાના જે પાળા હતા ઉપરથી પલ્લો બધા કપાઈ ગયા છે। તો અહીંયાથી છેક ત્યાં સુધી તો ફટાફટ જેમ કપાઈ જશે એવી રીતે આપણે ફટાફટ એમને નીકાળીશું। અને આનો આ શું છે કે મારું અર્લી વાયેલું હતું બટાકા છે। આ જે બટાકા છે ફ્રાયસોના એ અર્લી છે। બીજું કે મિત્રો બહુ બધી ઠંડી હતી, હમણાં લગાતાર 2 દિવસથી બહુ ખતરનાકવાળી ઠંડી પડે છે। તો બહુ કહેવાય ને કે जो આપણે ખેતરના અંદર પાણી થોડું બી ના આપેલું હોય તો જે પણ છોડ હોય તે એના ઉપર બરફ જામી જાય છે અને છોડ પૂરેપૂરો બળી જાય છે। તેવી રીતના બહુ હમણાં મોટો બહુ પ્રોબ્લેમ થયો છે એ ઠારના કારણે। બહુ મતલબ કહેવાય ને એક ઝાકળ કે અમારી ભાષામાં તો બહુ બધી ઝાકળ હતો, બહુ બધો ઉપર બરફ હતો। તે મેં થોડો ક્લિપ બનાવી છે તો એ આપણે હું બતાવું કે કયા ટાઈપનું હોય છે અને કેવી રીતે બળી જાય છે। તો એના માટે શું કરવું જોઈએ? તો મિત્રો 2-3 કલાક સવારમાં આપણે પાણી આપી દઈએ તો જે છોડ છે બળવાનું, જે ઉપરના પત્તા જે બળી જાય છે એ બળવાની સંભાવના એટલી રહે ના। તો હું આપને બતાવું કે એ કેવી રીતના ઝાકળ છે, એકદમ બરફ બની ગયો છે અને ટેમ્પરેચર -1 કે 2 એવું હતું કેમ કે એટલી ઠંડી હતી। તો હું આપને ક્લિપ બતાવું તો એ પ્રમાણે આપને ખબર પડી જશે કે કેવી ઠંડી છે ને કેવી નહીં। બાકી આપ જોઈ લો અહીંયાથી ત્યાં સુધીનું કામ તો આપણે પૂરું પતી ગયું। હવે ખાલી એક લસણ બાકી રહ્યું, એના પછી જોઈએ જે પણ હશે આપણે કામ ચાલુ રાખીશું। આપણે દેખાતું છે કે આખા જે રાયડો છે એના ઉપર એકદમ નાની નાની બરફ થઈ ગઈ છે, ઉપર એક પરત બાંધી છે। અને ગાડી ઉપર બી જોઈ શકો છો કે આગળના ભાગના કાચના અંદર કાચના ઉપર બરફ જેવું છે, અમારી આંગળીમાં ચીપકે જો। અને એના બોનેટ ઉપર પણ છે, તે પણ આપણે બતાવું। અહીંયાથી चलो ऊपरना भाग में थोड़ी बताई दो बोनेट ऊपर ए केवा प्रकारનું છે। આ જો એકદમ નાનો બરફ ઝીણો ઝીણો સા। હવે ઉપર જોઈ લઈએ આપણે તો આખી પરત બાંધી ગઈ છે ઉપર। બીજું કે જો બોરના પાણીમાંથી જે પાઇપમાં જે પણ પાણી પડ્યું હતું એના અંદર આખો બરફ થઈ ગયો અને હવે બરફ એકસાથે નીકળે છે। જેમ જેમ મોટર ચાલુ કરી જેમ પાછળથી પાણીનું પ્રેશર આવે એ પ્રમાણે બરફ થોડો થોડો નીકળે છે। આપ જોતા હશો। ભેંસ થોડી બીમાર અને શરદી ને તાવને થોડું વધારે છે, એટલા માટે અજમો થોડું ધુમાડો કરી અને અજમો અંદર નાખી તો અજમાનો ધુમાડો આપો જ્યાંથી એને રાહત મળે છે। આ એક દેશી ઉપચાર છે।
ઓમને જાવ આપણે મામા પગ નહીં દેખાતો થોડી દે થોડી કાગળ જો આપણે લે હવે આવડો